sites for haemopoiesis process from the third month of embryonic life till birth. કે જ્યારે એમ્બ્રિયો થર્ડ મંથનું થાય, ગેસ્ટેશન ફેઝ કમ્પ્લીટ થાય અને થર્ડ મંથમાં એમ્બ્રિયોનું ફોર્મેશન થાય. આફ્ટર દેટ the third months of gestation life till the birth, liver અને સ્પ્લીનની અંદર હિમોપોએટિક સિસ્ટમ ચાલતી હોય. જનરલી યુ ઓલ આર નો કે આરબીસી જે છે એની લાઈફ ટાઈમ કેટલી છે? 120 days. યા 120 days. દેટ મીન્સ કે 120 daysમાં આરબીસી ડાય થતી હોય. So by the fourth and fifth month of embryonic life, bone marrow will also start producing blood cell. કે જ્યારે થર્ડ મંથ ગેસ્ટેશનનો હોય ત્યારે યોક સેલ જે છે, મતલબ જે એમ્બ્રિયો છે એ ડેવલપ થાય. આફ્ટર ડેવલપિંગ થર્ડ મંથ પછીનો જે ફેઝ છે ત્યારે લીવર અને સ્પ્લીનનું ડેવલપમેન્ટ સ્ટાર્ટ થાય અને એ ડેવલપમેન્ટ સ્ટાર્ટ થાય ત્યારે હિમોપોએસિસ સિસ્ટમ સ્ટાર્ટ થતી હોય એની અંદર. આફ્ટર બર્થ લીવર એન્ડ સ્પ્લીન વિલ સ્ટોપ પ્રોડ્યુસિંગ બ્લડ સેલ્સ. કે જ્યારે લીવર અને સ્પ્લીનનું મતલબ સ્પ્લીન જ્યારે પર્ટિક્યુલર ડેવલપ થઈ જાય ત્યારે શું કરે કે જે હિમોપોએસિસ સિસ્ટમ જે છે કે આરબીસીનું જો ફોર્મેશન કરાવે છે એ ધીરે ધીરે સ્ટોપ થઈ જાય. પછીથી જે ફોર્મેશન થાય એ શેમાંથી થાય? બોન મેરો જે છે કે જે બોનની અંદર બોન મેરો જે છે એ બોન મેરોની અંદરથી ન્યૂ બ્લડ સેલ્સ નું ફોર્મેશન થાય ડ્યુરિંગ નોર્મલ ચાઇલ્ડહુડ એન્ડ એડલ્ટ લાઈફ. અહીંયા ફોર્મેશન કઈ રીતના થાય છે? તો આ આખો પાર્ટ છે રેડ બોન મેરોનો છે. રેડ બોન મેરોની અંદર આરબીસી, ડબ્લ્યુબીસી અને પ્લેટલેટ્સ, બ્લડ સેલ જે છે એ બ્લડ સેલની અંદર આરબીસી, ડબ્લ્યુબીસી અને પ્લેટલેટ્સ હોય. હવે આ જે યલો પાર્ટ છે બોન મેરોની અંદર, એ યલો પાર્ટ્સની અંદર શું સ્ટોર થશે? લિપિડ્સ એઝ વેલ એઝ ટ્રાઇગ્લિસરોલ્સ. આ યલો પાર્ટ જે છે આખું બોનનું, એમાં લિપિડ અને ટ્રાઇગ્લિસરોલ સ્ટોર હશે અને બાકીનો જે રેડ કલરનો પાર્ટ છે એ રેડ કલરના પાર્ટ્સની અંદર બોન મેરો, આ જે છે બોનની ઉપરનો આ જે પાર્ટ છે બોન મેરોની અંદર બ્લડ સેલ્સ હશે. હવે આફ્ટર બર્થ ઓલ ધી બોન્સ વિલ કન્ટેન રેડ બોન મેરો ટુ પરફોર્મ એક્ટિવ હિમોપોએસિસ. કે જ્યારે એમ્બ્રિયોનું ડેવલપમેન્ટ થાય આફ્ટર બર્થ, કે જ્યારે 3 to 4 મંથનું બેબી થાય ત્યારે એની અંદર બોન જે છે એ એટલા ડેવલપ નથી હોતા. દેટ્સ વાય એમાંથી એનું જે હિમોપોએસિસ છે એ જે ઓર્ગન ડેવલપ થયેલા હોય, એટલે લીવર છે કે સ્પ્લીન છે તેમાંથી થતું હોય. જેમ જેમ થર્ડ, ફોર્થ, ફિફ્થ મંથ વધતું જાય તેમ તેમ જે બ્લડ સેલ્સ છે એનું હિમોપોએસિસ એમાં થશે રેડ બોન મેરો જે છે એની અંદર. સો 50% રેડ બોન મેરોમાં થાય છે અને 50% જે છે એ યલો બોન મેરોમાં થાય છે. કે યલો બોન મેરો જે છે એ પર્ટિક્યુલરલી લિપિડ અને ટ્રાઇગ્લિસરોલ્સનું સ્ટોરિંગ કરવાનું કામ કરે છે. નેક્સ્ટ છે મેડ્યુલરી હિમોપોએસિસ. There are two types of hemopoiesis. First one is medullary hemopoiesis and second one is extramedullary hematopoiesis. So in normal healthy adults, hemopoiesis occurs from bone marrow. Is termed as medullary hemopoiesis. કે જ્યારે એડલ્ટની અંદર નોર્મલ હેલ્ધી એડલ્ટ્સ હોય તો એ એડલ્ટ્સની અંદર હિમોપોએટિક સિસ્ટમ જે છે એ જનરલી બોન મેરોની અંદર થતી હોય કે જેને કહેવામાં આવે મેડ્યુલરી હિમોપોએસિસ. બોન મેરો ઇઝ ધ ઓનલી સેટ ઓફ હિમોપોએસિસ ઇન હેલ્ધી એડલ્ટ. કે હેલ્ધી એડલ્ટની અંદર ઓનલી બોન મેરો જ એવી વસ્તુ છે કે જ્યાં હિમોપોએસિસ થશે, રાઈટ. એક્સ્ટ્રામેડ્યુલરી હિમોપોએસિસમાં ઇફ હિમોપોએસિસ અકર્સ અધર દેન ધી બોન મેરો, કે બોન મેરો સિવાયના જે પાર્ટની અંદર હિમોપોએસિસ થાય તો દેટ ઇઝ નોન એઝ extramedullary hemopoiesis. This is not a normal phenomenon. Spleen and liver can also resume their fetal hematopoietic role in certain pathological conditions like myeloproliferative neoplasm. કે સમટાઈમ્સ એવી પેથોજેનિક કન્ડિશન હોય, ફોર એક્ઝામ્પલ માયલોપ્રોલિફરેટિવ નિયોપ્લાઝમ છે તો આવી ટાઈપ્સની કન્ડિશન, આવા ટાઈપ્સની ડિસીઝ કન્ડિશનની અંદર કે સ્પ્લીન અને લીવર જે છે તેમાંથી હિમોપોએસિસ થશે. This is the whole diagram how hemopoiesis will be takes place. So these figure indicate this is a bone
and this yellow part is yellow bone marrow and this red part suggested red bone marrow, right? યલો પાર્ટ જે છે એમાં લિપિડ અને ટ્રાઇગ્લિસરોલ્સનું સ્ટોરિંગ પ્લેસ છે, જ્યારે રેડ બોન મેરો છે એ રેડ બોન મેરોમાંથી ફોર્મેશન થશે બ્લડ સેલ્સના. સો આ છે પ્લુરિપોટન્ટ હ્યુમન સ્ટેમ સેલ્સ કે રેડ બોન મેરોની અંદરથી લેક્ચરનો ટાઈમ 3 વાગ્યાનો છે અને તમે લોકો જોઈન થાવ છો 3:15. તો આ જે આખી બોન મેરો છે, બોન મેરોની અંદર 2 ટાઈપ્સ છે, રેડ બોન મેરો એન્ડ યલો બોન મેરો. રેડ બોન મેરો જે છે એમાંનું આ જે સેલ છે દેટ ઇઝ નોન એઝ પ્લુરિપોટન્ટ હ્યુમન સ્ટેમ સેલ. એ જે પ્યુરિપોટન્ટ હ્યુમન સ્ટેમ સેલ છે એમાંથી ફર્ધર ડિવિઝન થઈને 2 ટાઈપ્સ બનાવશે. First one is lymphoid stem cell and second one is myeloid stem cell that is known as lineage. So this lymphoid stem cell will be further divided into 3 types of the cells that is known as beta cells, T cells, NK cells via lymphoid precursor. કે આ જે સ્ટેમ સેલ્સ છે એ સ્ટેમ્સની અંદર lymphoid precursor, through the lymphoid precursor it will divided into 3 types of cell: beta cell, B cell, T cell and natural killer cell. B cell છે that is ultimately form plasma cells. Second one is myeloid stem cells that converted into 2 types of cells: granulocyte monocyte precursor and second one is megakaryocyte progenitor. So these granulocyte monocyte precursor will divided into 2 types via neutrophil, eosinophil and basophil. This આ કોના types છે? Neutrophil, eosinophil and basophil. Anyone can tell me? WBC. Right, WBC. And monocytes and macrophages? This is also a type of WBC. Next is erythroid progenitor. Erythroid progenitor જે છે એની અંદરથી directly form થશે red blood cells which is most responsible for the production of hemoglobin. And third one is megakaryocyte progenitor. That megakaryocyte progenitor, after the exocytosis process, it will release various platelet which is stored in it. સમજ પડી આ ડાયાગ્રામની અંદર? કંઈ નથી. હિમોપોએસિસ સિસ્ટમ્સની અંદર એટલું યાદ રાખવાનું છે કે હ્યુમન બોન જે છે એ હ્યુમન બોનમાં 2 ટાઈપ્સની બોન મેરો છે: રેડ બોન મેરો એન્ડ સેકન્ડ વન ઇઝ યલો બોન મેરો. 50-50% બંનેની અંદર સેલનું ફોર્મેશન થતું હોય છે. જનરલી યલો બોન મેરો that is mainly responsible for storage of lipids and triglycerides, and red bone marrow which is mainly responsible for formation of blood cells, right? So in this red bone marrow, that is the pluripotent human stem cells which is responsible for production of the all blood cells. So pluripotent human stem cell which is divided into 2 types of cell. First one is lymphoid stem cells and second one is myeloid stem cells. From that lymphoid stem cell, by the precursor lymphoid precursor, it will divided into further 3 types of cells that is known as B cells, T cells and natural killer cells. Again beta cell is divided and from plasma cells. Second one is myeloid stem cells which is divided into further 3 types of precursor cells which is known as granulocyte monocyte precursor, erythroid progenitor and megakaryocyte progenitor. From that granulocyte monocyte precursor, it will form the types of WBC, which is mainly responsible for to knowing or identify the infectious or pathogenic condition. So for granulocyte monocyte precursor, it will divided again into 3 types of cell: neutrophil, eosinophil and basophil. And another types of that is monocytes and converted to macrophage which is responsible for various inflammatory as well as immunological disorders. Second one is erythroid progenitor which is converted into to form red blood cells which is mainly responsible for production of hemoglobin. And third one is megakaryocyte progenitor
from the exocytosis process, it will release various platelets. So આ હિમોપોસિસ પ્રોસેસની અંદર કંઈ ડાઉટ છે? If anyone is not understood well, can tell me. Hello. Hello. Yes, ma'am. કંઈ ડાઉટ છે? No. Anyone having any doubt in this? No, ma'am. Okay. Next એક ટોપિક બાકી હતો, that is known as renal clearance. So renal plasma clearance, removal and excretion of plasma constituent into the urine. કે યુરિનની અંદર જે પ્લાઝમા પાર્ટ્સ છે, તો એ પ્લાઝમા પાર્ટ્સનું રિમૂવલ અને એક્સક્રીશન માટેની આ મેથડ છે કે હાઉ ટુ રિમૂવ ધી રિનલ પ્લાઝમા ક્લિયરન્સ. અ મેજર ફંક્શન ઓફ કિડની, કિડનીનું વર્ક શું છે? ફંક્શન ઓફ કિડની, Eliminates waste product. elimination of the waste product, right? So main major function of the kidney is to eliminate excess ions and waste products from the blood. કે બ્લડની અંદર જેટલી બી વેસ્ટ પ્રોડક્ટ્સ છે કે જેટલા એક્સેસ આયન છે, તો એને બોડીમાંથી બહાર કાઢવાનું કામ કોણ કરશે? કિડની. So renal clearance is refers to ability of kidneys to remove molecules from blood plasma by excreting them into urine. કે ફ્રોમ કિડની શું કરશે કે યુરિનના ફોર્મમાં જે બી બ્લડ પ્લાઝમાની અંદર વેસ્ટ પ્રોડક્ટ્સ પડી હશે અથવા તો એક્સેસિવ આયન્સ પ્રેઝન્ટ હશે, તો એને શું કરશે? એક્સક્રીટ કરશે. મતલબ ઇન ધ ફોર્મ ઓફ યુરિન, યુરિનના ફોર્મમાં કિડની બ્લડનું પ્યોરિફિકેશન કરી અને જે બી એક્સેસિવ આયન્સ છે, વેસ્ટ પ્રોડક્ટ્સ છે બ્લડની અંદર, એને એક્સક્રીટ કરવાનું કામ કરશે. Molecules or ions dissolved in plasma can be filtered through glomerular capillaries and enter glomerular capsules. કે જે પણ મોલેક્યુલ્સ અથવા તો આયન્સ કે જે પ્લાઝમાની અંદર ડિઝોલ્વ થયેલા હશે, તો કિડની શું કરશે? થ્રુ ધી કિડનીની અંદર જે ગ્લોમેરુલર્સનો પાર્ટ છે, એની અંદર ગ્લોમેરુલર કેપિલરીઝ પ્રેઝન્ટ હશે. એ ગ્લોમેરુલર કેપિલરીઝ શું કરશે? આ જેટલા બી મોલેક્યુલ્સ આયન્સ પ્લાઝમાની અંદર ડિઝોલ્વ થયેલા છે, એને ફિલ્ટર આઉટ કરશે અને એને ક્યાં મોકલશે? ગ્લોમેરુલર કેપ્સ્યુલ્સની અંદર, કે જેને તમે કહો છો બાઉમેન કેપ્સ્યુલ. એ બાઉમેન કેપ્સ્યુલની અંદર એ ફિલ્ટર થઈને ત્યાં જશે. Those not reabsorbed are eliminated in urine. કે જે મોલેક્યુલ્સ ઓર આયન્સ ડિઝોલ્વ થયેલા છે પ્લાઝમાની અંદર, એ જે એબ્ઝોર્બ નથી થતા અને ઓર રીએબ્ઝોર્બ બી નથી થતા, તો તેવા આયન્સ ઓર મોલેક્યુલ્સ યુરિનની અંદર એલિમિનેશન થશે. દે આર ક્લિયર ફ્રોમ બ્લડ અને બ્લડમાંથી મતલબ ક્લિયર થઈ જશે. નેક્સ્ટ છે સિક્રીશન, ઓપોઝિટ ઓફ રીએબ્ઝોર્પ્શન. એ એબ્ઝોર્પ્શનની પ્રોસેસમાં કેવું થતું હતું કે જે બી મોલેક્યુલ્સ ઓર આયન છે એ પ્લાઝમાની અંદર ડિઝોલ્વ થઈ અને બ્લડની અંદર એબ્ઝોર્બ થઈ જતા હતા, જ્યારે સિક્રીશનની અંદર એબ્ઝોર્પ્શન ઓર કોઈ પણ ટાઈપ્સના મોલેક્યુલ છે બ્લડની અંદર ડિસ્ટ્રીબ્યુશન નહીં થશે, એ ડિરેક્ટલી સિક્રેટ થશે આયન્સ મોલેક્યુલ્સ એન્ડ મૂવ આઉટ ઓફ ધી પર્ટિક્યુલર પેરીટ્યુબ્યુલર કેપિલરીઝ. કે કેપિલરીઝ જે પ્રેઝન્ટ છે ગ્લોમેરુલર બાઉમેન કેપ્સ્યુલની અંદર, તો ત્યાં જે પેરીટ્યુબ્યુલર કેપિલરીઝ છે ત્યાંથી એ સીધું જશે ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડની અંદર અને ત્યાંથી ટ્રાન્સપોર્ટ થઈને બેઝોલેટરલ મેમ્બ્રેન થ્રી ટ્યુબ્યુલર એપિથેલિયલ સેલ્સ, કે જે કિડનીના નાના નાના સેલ્સ છે, કે જેને શું કહેવાય? નેફ્રોન. નેફ્રોન વિચ ઇઝ રિસ્પોન્સિબલ, મતલબ કે એ યુનિટ પાર્ટ છે કે જે નેફ્રોન જે છે એનું મેઇન ફંક્શન છે કે નાના નાના જે મોલેક્યુલ્સ ઓર આયન્સ છે એનું ફિલ્ટરેશન કરવાનું કામ કરે. તો જે ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડ છે, એ ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડ શેમાં જશે? બેઝોલેટરલ મેમ્બ્રેન ટ્યુબ્યુલર, મતલબ કિડનીનો જે પાર્ટ છે, આઉટસાઇડનો પાર્ટ છે, અને ત્યાંથી અંદર 6 પિરામિડ્સ જેવા છે, બરાબર? કે પિરામિડ્સમાંથી ફિલ્ટર આઉટ થશે, ત્યાંથી જશે નાના નાના નેફ્રોનની અંદર, કે જે નેફ્રોન જે છે એ એપિથેલિયલ સેલ્સનું બનેલું છે, તે નેફ્રોનની અંદર પાસ આઉટ થઈ અને પછી ફિલ્ટર આઉટ થશે.
આ બધી જનરલી પ્રોસેસ છે કે જે રીનલ ક્લિયરન્સમાં થતી હોય. મોલેક્યુલર આયન્સનું રીએબ્ઝોર્પ્શન થાય તો એ રીએબ્ઝોર્પ્શન ડિક્રીઝ થાય તો રીનલ ક્લિયરન્સ, તો એને કહેવાય રીનલ ક્લિયરન્સ. સિક્રીશન ઇન્ક્રીઝ થાય દેટ ઇઝ નોન એઝ renal, that is also included in renal clearance. હવે રેટ ઓફ એક્સક્રીશન કેવી રીતના ફાઇન્ડ આઉટ થાય, તો આ એક ફોર્મ્યુલા છે કે રેટ ઓફ એક્સક્રીશન ઇઝ ઇક્વલ્સ ટુ ફિલ્ટરેશન રેટ, કે કેટલા અમાઉન્ટ ઓફ યુરિન વેસ્ટ પ્રોડક્ટ્સ યુરિનના ફોર્મમાં ફિલ્ટર થાય છે તો એનો રેટ કેટલો છે, પ્લસ સિક્રીશન રેટ માઇનસ રીએબ્ઝોર્પ્શન રેટ, કે રીએબ્ઝોર્પ્શન કેટલા મોલેક્યુલનું રીએબ્ઝોર્પ્શન થાય છે, કેટલા મોલેક્યુલ્સનું સિક્રેશન થાય છે ઓર એઝ એબ્ઝોર્પ્શન થાય છે. તો ફિલ્ટરેશન કેટલા અમાઉન્ટ ઓફ યુરિન ફિલ્ટર થાય છે પ્લસ સિક્રીશન રેટ કેટલું રેટ છે માઇનસ reabsorption rate. If a substance in plasma is filtered, enters the glomerular capsule but is neither reabsorbed nor secreted, its excretion rate must equal its filtration rate. કે એવા કોઈ સબસ્ટન્સ છે કે જે પ્લાઝમામાં ફિલ્ટર થયા છે, ગ્લોમેરુલર કેપ્સ્યુલ્સમાં પણ એન્ટર થયા છે, બટ એનું રીએબ્ઝોર્પ્શન પણ નથી થતું અને સિક્રીશન પણ નથી થતું. તો એ ટાઈપ્સમાં એનું જે એક્સક્રીશન રેટ છે એ ઇઝ ઇક્વલ્સ ટુ થઈ જશે રેટ ઓફ એક્સક્રીશન ઇઝ ઇક્વલ્સ ટુ ઇટ્સ ફિલ્ટરેશન રેટ, કારણ કે એવા ટાઈપ્સના પ્લાઝમા ફ્લુઇડ્સમાં જે મોલેક્યુલ્સ આયન્સ પ્રેઝન્ટ છે એનું એબ્ઝોર્પ્શન પણ નથી થતું અને સિક્રીશન પણ નથી થતું. તો that type of cases rate of excretion is equals to filtration rate. This fact is used to measure the volume of blood plasma filter per minute by the kidneys called glomerular filtration rate. કે જેટલું પણ બ્લડ પ્લાઝમામાંથી ફિલ્ટર આઉટ થઈને જે વોલ્યુમ છે પર મિનિટ, એક મિનિટમાં કેટલું વોલ્યુમ બ્લડ પ્લાઝમાનું ફિલ્ટર થઈને આવે છે એને કહેવાય ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ. So main part of kidney having nephron, which is the key compound of the excretion process. તો nephron જે છે એ મેઇન યુનિટ છે કે કિડની જે છે નેફ્રોનની બનેલી છે. હવે આ જે નેફ્રોન છે એનું કામ છે અલ્ટ્રા ફિલ્ટ્રેશન, રીએબ્ઝોર્પ્શન એન્ડ સિક્રીશન. તો આ વચ્ચેનો જે પાર્ટ છે દેટ ઇઝ નોન એઝ ગ્લોમેરુલસ. This is Bowman's capsule. This is a renal tubule and this is afferent arterioles, કે જે બી વેસ્ટ પ્રોડક્ટ્સ છે કે અહીંયાથી જે વેસ્ટ પ્રોડક્ટ્સ આવે છે એનું પ્યુરિફિકેશન થશે. પ્યુરિફિકેશન થઈને આ જે રેનલ ટ્યુબ્યુલ્સ છે એમાં એનું અલ્ટ્રા ફિલ્ટરેશન થશે થ્રુ આ જે પાર્ટ છે ફર્સ્ટ વનની ઉપરનો ત્યાંથી એનું ફિલ્ટરેશન થશે, અલ્ટ્રા ફિલ્ટરેશન થશે. ફિલ્ટરેશન થઈને એવા મોલેક્યુલ કે જેનું એબ્ઝોર્પ્શન થાય છે તો એનું રીએબ્ઝોર્પ્શન થશે અહીંયા, રાઈટ. અને એમાંથી જે રીએબ્ઝોર્પ્શન નથી થતું તેવા પાર્ટ્સ ઓર તેવા ટાઈપ્સના મોલેક્યુલ્સ નું સિક્રેશન થશે અને ફાઇનલી ઇટ વિલ ગોઝ ટુ ધી efferent arterioles. Efferent મતલબ એક્ઝિટ, E means E suggest exit. તો થ્રુ ધી એફરન્ટ આર્ટરિયોલ્સ જે વેસ્ટ પ્રોડક્ટ્સ છે એનું બોડીમાંથી એક્ઝિટ મતલબ યુરિનના ફોર્મમાં બોડીમાંથી બહાર નીકળી જશે. Glomerular filtration rate is the rate at which substance in plasma are filtered through the glomerulus. કે એ એવો રેટ છે કે આ જે ગ્લોમેરુલસ છે એ ગ્લોમેરુલસમાંથી જે ફિલ્ટર આઉટ થઈને યુરિન જે બહાર નીકળે છે એ જે વોલ્યુમ છે આખાને કહેવાય ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ. સો નોર્મલ કિડની ફંક્શન આપણે ચેક કરવું હોય તો એ નોર્મલ કિડની ફંક્શન, કિડની ઇઝ પ્રોપરલી વર્કિંગ ઓર નોટ. સો ફોર ધેટ we have to check glomerular filtration rate, કે કિડની બ્લડ પ્લાઝમામાં જે કમ્પાઉન્ડ્સ છે ઓર વેસ્ટ પ્રોડક્ટ્સ છે એનું કેટલું એક્સક્રીશન કરે છે પર મિનિટમાં. તો દેટ નોર્મલ રેન્જ ઇઝ 125 ml પર મિનિટ. અગર 1 મિનિટની અંદર 125 ml જેટલું યુરિન એક્સક્રીટ થાય છે દેટ ઇઝ નોન એઝ કિડની ઇઝ ફંક્શનિંગ વેલ. અધરવાઇઝ ઇફ it is less than 125 ml or it is more than 125 ml, that is indicating some disease condition. So for glomerular filtration rate, the clinical significance is decreasing glomerular filtration rate indicates renal failure and finally ESRD. मतलब कि पर्सनની ડેથ થઈ જશે અગર ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ ઓછું હશે તો કિડની ફંક્શન પ્રોપર નથી કરતું. તો દેટ ટાઈપ ઓફ કેસમાં કિડની ફેલ થશે અને ઇફ
kidney die, then patient will be die. So glomerular filtration rate na ideal markers કયા કયા છે? ફર્સ્ટ ઇઝ એન્ડોજીનિયસલી અવેલેબલ ઇન પ્લાઝમાઇડ કોન્સન્ટ્રેટ, કે અગર કોઈ એન્ડોજીનિયસલી પ્લાઝમાની અંદર કોઈ કમ્પાઉન્ડ્સ પ્રેઝન્ટ છે કે જે જીએફઆર વધારે. સેકન્ડ વન ઇઝ ફ્રીલી ફિલ્ટર થ્રુ ગ્લોમેરુલસ, કે અગર ફિલ્ટરેશન પ્રોસેસ જે છે એની અંદર જે ગ્લોમેરુલસ એસોસિએટેડ છે એ ગ્લોમેરુલસમાંથી યુરિન ફ્રીલી ફિલ્ટર થાય તો GFR is will be normal, neither reabsorbed nor secreted by the tubule, કે reabsorption પણ નથી થતું અને secretion પણ નથી થતું. તો that is the one marker for glomerular filtration rate. હવે glomerular filtration rate છે એને કઈ રીતના આઈડેન્ટિફાઈ કરી શકાય? તો ઇટ ઇઝ, તો ફર્સ્ટ ઇઝ ક્લિયરન્સ ટેસ્ટ. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ વોલ્યુમ ઓફ પ્લાઝમા that would be completely cleared of a substance in unit time, કે પર મિનિટમાં બ્લડ પ્લાઝમા છે એમાંથી કેટલું વેસ્ટ પ્રોડક્ટ્સ એક્સક્રીટ થાય છે પર મિનિટમાં કેટલા ml યુરિન આઉટપુટ મળે છે, that is known as clearance phase. The base glomerular filtration rate marker is inulin. Inulin is a one type of polysaccharide because it is freely filtered through glomerulus and neither reabsorbed nor secreted by the tubule. કે ઇન્યુલિન જે છે વન ટાઈપ ઓફ પોલિસેકેરાઇડ છે. ઇફ any molecular ion is freely filtered from the glomerulus but it is not reabsorbed or it is not secreted from glomerular filtration tubule, then this is the one type of exogenous marker for identifying the kidney glomerular filtration rate. બીજા બી ઘણા બધા ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ છે કે તમે જનરલી યુરિનનો ટેસ્ટ કરાવ્યો હશે તો તેમાં એક હશે ક્રિએટિનિન યુરિયા. યુરિયા ઇઝ નથિંગ બટ ઇટ ઇઝ ધ એન્ડોજીનિયસ પ્રોટીન મેટાબોલિઝમ. એન્ડોજીનિયસલી જે બોડીની અંદર પ્રોટીન છે એ પ્રોટીનનું મેટાબોલિઝમ થઈને જે પ્રોડક્ટ બનાવે દેટ ઇઝ કોલ્ડ એઝ યુરિયા. અને એ યુરિયામાં 40% યુરિયા જે છે એ રિનલની અંદર હશે અને સીરમની અંદર પણ પ્રેઝન્ટ હશે. જ્યારે ક્રિએટિનિન જે છે એ ક્રિએટિનિન ઓનલી સીરમની અંદર પ્રેઝન્ટ હશે. યુરિયા ઇઝ લેસ ઇમ્પોર્ટન્ટ માર્કર. ઓલ્સો યુરિયા જનરલી યુરિયા અને યુરિક એસિડ જે છે એ જનરલી એવા ટાઈપના ડિસીઝ કન્ડિશન માટે આઈડેન્ટિફાઈ કરવામાં આવે, લાઈક કોઈ ઇન્ફ્લામેટરી ડિસીઝ છે, ગાઉટ છે, ગાંઠિયોવા કહેવાય જેને, તો ગાઉટ ટાઈપ્સ ઓફ કન્ડિશનમાં યુરિયા એન્ડ યુરિક એસિડ બંને વસ્તુ જોવા આવે. જ્યારે કોઈ રિનલ ફેલિયરવાળું પેશન્ટ છે તો એની અંદર ક્રિએટિનિન કાઇનેઝ, various types of creatines are there in our body. So particularly for renal failure types of patient, we are marked as creatinine. It's the most important parameter for knowing the glomerular filtration rate. So clearance of creatine, creatine કેવી રીતના આઈડેન્ટિફાઈ કરશો કે U into V divided by T per ml per minute. તો 1 મિનિટમાં યુરિનની અંદર ક્રિએટિનનું અમાઉન્ટ કેટલું છે તે વોલ્યુમ કેટલું છે યુરિનનું તે ડિવાઇડેડ બાય પ્લાઝમા ક્રિએટિનિન, કે પ્લાઝમાની અંદર ક્રિએટિન કેટલું છે. તો U into V divided by P ફોર્મ્યુલા પરથી આપણને ક્લિયરન્સ ઓફ creatinine મળશે. Without measuring urinocreatine, we can get creatine clearance by these types of formula. કે અગર યુરિનમાં ક્રિએટિન મેઝર નથી કરવું અને આપણી પાસે આ ફોર્મ્યુલા છે તો આપણને આની અંદરના પેરામીટર્સ ખબર હોય તો આપણે એની અંદરથી ડિરેક્ટલી કેલ્ક્યુલેટ કરી શકીએ. તો આ જે ફોર્મ્યુલા છે એ કોક્રોફ્ટ ગોલ્ડ ઇક્વેશન છે. 140 માઇનસ એજ ઇન યર, જેટલી એજ છે એ યરમાં ઇન્ટુ વેટ ઇન કેજી, કેટલું વેટ છે ડિવાઇડેડ બાય 72 ઇન્ટુ કે. કે ઇઝ ઇક્વલ્સ ટુ 1 for male and for female it's 0.85 for female divided by serum creatine, કે સીરમની અંદર ક્રિએટિનનું અમાઉન્ટ કેટલું છે. નેક્સ્ટ ઇઝ ક્લિનિકલ સિગ્નિફિકન્સ ઓફ ક્લિયરન્સ, કે યુરિન ક્લિયરન્સ જે છે એની નોર્મલ રેન્જ કેટલી છે. તો ઇટ્સ ગ્રેટર દેન 90 ml પર મિનિટ,
that is or 125 ml per minute, that is the normal range. Creating range 60 to 90, mid renal impairment થોડું ઘણું renalમાં problem છે, 30 to 60 moderate renal impairment, less than 30 severe renal impairment, and less than 15 renal failure or ESRD means patient death પણ થઈ શકે. નેક્સ્ટ દેટ ઇઝ મિચ્યુરેશન. મિચ્યુરેશન મતલબ કે એવી ટાઈપ્સની સિચ્યુએશન કે જેમાં યુરિન કરતી વખતે યુરિન આઉટપુટ જ્યારે થાય ત્યારે બેસિકલી પ્રોપર યુરિન નહીં થાય અને એ ટાઈપ્સના કન્ડિશનમાં મતલબ વોઇડિંગ થાય કે વારે ઘડીએ તમને એવું લાગે કે મારે યુરિનેશન માટે જવું પડશે બટ યુરિન પ્રોપર અમાઉન્ટમાં રિમૂવ નહીં થાય, તો that type of condition is known as micturition. Urination or voiding. Three simultaneous events is responsible for micturition type of condition. First one is contraction of detrusor muscles by ANS. કે ANS autonomic nervous system જે છે એ autonomic nervous system ની અંદર ઓટોનોમિક નર્વસ સિસ્ટમની અંદર જ્યારે ડિફ્યુઝર મસલ છે એનું કોન્ટ્રાક્શન થાય તો તે ટાઈપ્સની કન્ડિશનમાં. સેકન્ડ વન ઇઝ ઓપનિંગ ઓફ ઇન્ટરનલ યુરેથ્રલ સ્પિન્ટર, કે યુરિનની અંદર ટુ ટાઈપ્સના સ્પિન્ટર છે, રાઈટ. યુરિનરી બ્લેડર્સની સાથે ટુ ટાઈપ્સના ઇન્ટરનલ યુરેથ્રલ સ્પિન્ટર અટેચ છે. તો એ જે ઇન્ટરનલ સ્પિન્ટર્સ અવેલેબલ છે તો એના ઓપનિંગ થાય તો પ્રોપર ઓપનિંગ નહીં થાય ત્યારે યુરિન પાસ નહીં થાય, તો તે ટાઈપ્સની કન્ડિશનમાં. થર્ડ વન ઇઝ ઓપનિંગ ઓફ એક્સટર્નલ યુરેથ્રલ સ્પિન્ટર બાય સોમેટિક નર્વસ સિસ્ટમ, કે એસએનએસ સિસ્ટમની અંદર જે એક્સટર્નલ યુરેથ્રલ સ્પિન્ટર છે એનું ઓપનિંગ થાય તો તે ટાઈપ્સની કન્ડિશનમાં પણ મિચ્યુરેશન થાય. એની ડાઉટ? હલો, No, ma'am. ક્લિયર? હલો, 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 કોઈને ડાઉટ છે આમાં? No, ma'am. ઓકે, થેન્ક યુ. સો ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામ. અને જેટલા પણ ક્વેશ્ચન્સ કીધા છે મેં તે વધારે પડતા ધ્યાનથી રીડ કરજો અને સૌપ્રથમ જ્યારે બી પેપર આવે ક્વેશ્ચન જોજો કે કઈ ટાઈપ્સના ક્વેશ્ચન પૂછાયા છે. ધેન જેટલા પણ ક્વેશ્ચન તમને આવડતા હોય એ ટ્રાય કરો પહેલાં અટેમ્પ્ટ કરવાની, અને ધેન તમે જે લાસ્ટમાં ટાઈમ લે એવા ક્વેશ્ચન છે તો એને લાસ્ટમાં રાખો કે જે તમને પ્રોપર કન્ટેન્ટ નથી ફાવતું લખતા તેવા ટાઈપ્સના ક્વેશ્ચનમાં પાછળ લખજો અને ફર્સ્ટ જે પણ આવડતા હોય તે ક્વેશ્ચન લખજો, રાઈટ. અહીંયા એક મેં વિડીયો રાખ્યો છે તમારા માટે, તો આઈ એમ શેરિંગ. સંભળાય છે? No, ma'am.
સમજ પડી? હેલો. હેલો. સમજ પડી એ વિડીયોમાં? કોઈ કહેશે મને જવાબ તો આપો. Yes, ma'am. કોઈ ડાઉટ છે એમાં? હેલો. No, ma'am. Ma'am. ઓકે. ઓકે, તો એક્ઝામ માટે ઓલ ધ બેસ્ટ. બરાબર રીડ કરજો, બરાબર?